સીતારામ, જય શ્રી કૃષ્ણ અને હર હર મહાદેવ, ઘર ઘર મહાદેવ, જય લીરબાઈમાં, જય વિંજાત ભગત અને જય ખોડિયારમાં. તો કેમ મિત્રો બધાય? હવે આજે મારે તમને વાત એ કરવી છે કે 2027 એપ્રિલ 2027થી નવા ટેક્સ રૂલ આવવાના છે યુકેની અંદર. તો એને માટે અત્યારથી જો તૈયારી કરી હો તો તમને વાંધો નહીં આવે. અને શું કરવું એના માટે, તો જો અત્યારે તમે છે ને આ વાત તમને કરું અને એ તમને ગળે ઉતરે ને જો તમારે સેવ કરવો હોય કે આપણે ટેક્સ માટે, તો ખાસ આ વિડીયો તમારા માટે છે કે આપણે ટેક્સ કઈ રીતે સેવ કરવો અહીંયા યુકેની અંદર. કારણ કે આ ગવર્મેન્ટને અત્યારે બસ એક જ વસ્તુ છે કે ગમે ત્યાંથી પૈસા કઈ રીતે બસ આપણે ગોતવા ને કઈ રીતે મેળવવા. કારણ કે આ ઇકોનોમી નહીંતર હાલે એમ નથી યુકેની. એનો મતલબ એવો થાય કે આની પાસે પૈસા લગભગ થેરેવા આવ્યા છે. આપણે કહે ને કે ભંડોળ, હવે બહુ ભંડોળ નથી, તો ભંડોળ ગમે ત્યાંથી એકઠું તો કરવું ને, ભેગું તો કરવું ને, અને દેશ ચલાવવા માટે. તો એના માટે હવે આ નવા ટેક્સ આવવાનો છે 2027 એપ્રિલથી. તો એના માટે ને અત્યારે મેં કીધું ચાલો હું તમને વાત કરું કે શું છે એમાં, કઈ રીતે આવવાનો છે. તો એના માટે આપણે ક્યાં પગલાં લઈએ કે જેનાથી આપણે ટેક્સ સેવ કરી શકીએ, કે ટેક્સ આપણે ઓછો ભરવા પડે એમ. તો પહેલી વસ્તુ તો પ્રોપર્ટી ટેક્સ ઇન્ક્રીઝ, રાઈટ. એપ્રિલ 2027થી પ્રોપર્ટી ટેક્સ એટલે ટૂંકમાં જે આપણે ભાડા આવે છે મકાનોના, રાઈટ, એમાં તમારે છે ને ટેક્સ વધારે ભરવો પડશે. એટલે કઈ રીતે, તો કે જે આપણે પહેલાં 20% જે ભરવો પડતો બેઝિક રેટ, જેના પાસે હોય આ ઇન્કમ હોય, જે મિનિમમ ટૂંકમાં આપણે જે એલાઉન્સથી વધારે જેટલી ઇન્કમ આવતી હોય, તો એમાં બેઝિક રેટ આપણે 20% હતો, 20% ભરવાના. પણ 20%ને બદલે હવે પ્રોફિટ ઉપર આપણે 22% ભરવો પડે, એટલે 2% વધી જશે. અને હાયર રેટ જે પે કરતા હોય 50,000થી ઉપરની જેની ઇન્કમ છે 55,000ની, રાઈટ, એને 40% ભરતા હતા, એ 42% થઈ જશે. એટલે 2% એમાં વધી જશે એડિશનલ. એનાથી પણ વધારે જો જેની આવક હોય, રાઈટ, ને પ્રોફિટ થતી હોય, તો એને 45% જે ભરવાના હતા એને બદલે 47% થઈ જશે. એટલે આ 2% વધવાનો છે. હવે એ કોના માટે, તો કે આપણે ઇન્ડિવિજ્યુઅલ જે રીતે સેલ્ફ એમ્પ્લોયડ તરીકે આપણે કામ કરીએ છીએ. એટલે માનો કે દાખલા તરીકે હું જ, રાઈટ, સેમ થિંગ, બીજાનો દાખલો આપવો કરતાં પહેલાં મારા જ દાખલો આપી દઉં ને, કે સેમ. એટલે કે માનો કે જો હું રિટાયર્ડ છે, ભલે ને રિટાયર્ડ છે, પણ મારે રેન્ટની ઇન્કમ આવે છે, ભાડાઓની, રાઈટ, તો આ મેં સેલ્ફ એમ્પ્લોયડ લાઈક ઇન ધેટ વે, રાઈટ. તો મારે આ વસ્તુ વધી જાય ટૂંકમાં. એટલે તમારા પાસે 3-4 મકાન હોય, તો તમે આ જે સેલ્ફ એમ્પ્લોયડ જેને મકાન પોતાના નામ ઉપર હોય એમ, પણ માનો કે તમે કંપની બનાવી હોય, રાઈટ, તો કંપનીવાળાને આ લાગુ પડતું નથી. કારણ કે એનું આખું જુદું સ્ટ્રક્ચર છે ને, એને લાગુ નથી પડતું. આની સીધા બધાને હે ને ઇન્ડિવિજ્યુઅલને લીધા, હા, લેબર પાર્ટી, રાઈટ, તો આપણને લાગુ પડે. બાકી કંપની હે તો કંપનીને લાગુ નથી પડતો આ રૂલ્સ. એનો તો જે છે એ જ, કારણ કે એને કોર્પોરેશન ટેક્સ ભરવાનો હોય, એ જુદું વસ્તુ છે. પણ આપણને તો આ લાગુ પડીએ ડાયરેક્ટ. એટલે આના માટે આપણે તમને ખબર છે કે અત્યારે માણસો ઘણા બધા પ્રોબ્લેમમાં છે, અને માણસો વેચવા માંડ્યા છે મકાનો એના માટે થઈને. કારણ કે કાં તમારે ભાડું વધારવું પડશે એની માટે એમ. ને ભાડું વધારો તો પછી વધારે ભાડું હોય તો માણસોને પોહાવું પણ જોઈએ ને સામે એમ. તો લગભગ દરરોજના 700 મકાનો નવા લેન્ડલોર્ડો મૂકે છે પોતાના વેચવા માટે એમ. કારણ કે વેચી નાખવાથી કે જ્યાં મકાનોને રાખીને શું કરવું. એટલે આ બધા 3-4 મકાનો હોય, તો 3-4 મકાનો માટે તો ઇન્ડિવિજ્યુઅલ તમને વાંધો, તમને ખબર પડે કે ભાઈ આપણે 3 કે 4 મકાન છે, રાઈટ, અથવા તો 2 મકાન છે, રાઈટ. તો એના ઉપર જે આ ટેક્સ આપણે ભરવો પડે, તો બહુ કે એટલો બધો 2% એટલે બહુ ઝાઝો ફરક ન પડે. પણ એવું લાગે કે ના આપણે વધારે ફરક પડે છે. તો આના માટે શું કરાય, તો કે આના માટે તો આપણે બેસ્ટ વે, એક તો આપણે શું કરી શકીએ કે આ બધું છે ને આપણે એક કંપની કરીને કંપનીમાં આપણા મકાનોનું ટ્રાન્સફર કરી નાખીએ. પણ એમાં એ ટ્રાન્સફર કરવા જઈએ એટલે આપણે સ્ટેમ્પ ડ્યુટી ભરવી પડે, રાઈટ, અને કેપિટલ ગેઇન ટેક્સ ભરવો પડે જો મકાનની કિંમત વધી ગઈ હોય તો. અને પ્લસ બધો પેલા સોલિસિટરનો ખર્ચો ના તેન બધું. એટલે એ બધું જો તમે કાઉન્ટ કરીએ ને જોઈએ તો એ પાછું મોંઘું પડતું હોય.
તો બેય વસ્તુ છે એટલે જોવાય કે આપણને કઈ રીતે આમાં ઇઝી પડે છે એ રીતે કરાય, રાઈટ. બાકી 2-3 મકાન હોય તો ઇટ્સ નોટ વર્થ ઇટ કે એને કંપની કરવી ને કંપનીમાં પાછું નાખવું ને, એટલે એ પણ પ્રોબ્લેમ છે. પણ આ વસ્તુ એપ્રિલ 2027થી લાગુ પડવાની છે. અને બીજું, મેકિંગ ટેક્સ ડિજિટલ થ્રેશહોલ્ડ ચેન્જ, આના માટે મેં તમને એક વ્લોગ બનાવ્યો હતો પહેલાં, કે આ જે 50,000 જેની ઇન્કમ આવતી હોય, રેન્ટલ ઇન્કમ અથવા તો સેલ્ફ એમ્પ્લોયડ હોય ને 50,000 તમે પ્રોફિટ નહીં પણ ઇન્કમ, તો એને લગભગ ચાર વખત અને ટૂંકમાં રિટર્ન ભરવું પડશે. અને 5મું રિટર્ન વર્ષે જે આપણે ટેક્સ રિટર્ન ભરીએ એ 5મું, એટલે 4 રિટર્ન એ અને 5મું, એટલે 5 રિટર્ન ભરવા પડશે ટોટલ, રાઈટ. એટલે એને લીધે આપણો જે એકાઉન્ટન્ટનો ખર્ચો પણ વધી જાય, કારણ કે એને આપણે પૈસા દેવા પડે ને એકાઉન્ટન્ટને, કાં આપણે પોતાને કરવું પડે, અને એના માટે સોફ્ટવેર જોઈએ તો સોફ્ટવેર પણ ચાર્જ કરે આપણને. ને આમાં કોઈ એવું નથી કે તમે કોઈ લૂપોલીને વે લાઈક કે તમે એમાં છટકી હગો, કોઈ છટકી હગવા જેવું કંઈ છે નહીં. અને આ 50,000નું આ વખતે થયું છે, પણ નેક્સ્ટ યરથી 2027થી 30,000 થઈ જશે. એટલે 30,000 ટૂંકમાં, એટલે લગભગ બધા આવી જશે. 30,000 જેની ઇન્કમ હશે એને પણ આ ભરવું પડશે. એટલે આ મેકિંગ ટેક્સ ડિજિટલ એ બીજું વસ્તુ છે, સેકન્ડ થિંગ. અને ત્રીજી છે હાયર ટેક્સ ઓન સેવિંગ ઇન્ટરેસ્ટ. હવે જે આપણે સેવિંગ, આપણે માનો કે આપણા પાસે પૈસા પડ્યા છે 50,000 કે લાખ પડ્યો છે, તો હવે આપણે એના માટે પણ એનો પણ જે સેવ કરીએ અને જે ઇન્ટરેસ્ટ આવે એ ઇન્ટરેસ્ટ ઉપર એ ટેક્સ ભરવાનો ને એ ટેક્સમાં પણ જે 20% આપણે ભરતા હતા એને બદલે 22% થઈ જાય, એટલે 2% એમાંય વધી જાય. એટલે કે તમે કાંઈ છટકી ન હગો ટૂંકમાં. 40 જેને હાયર ઇન્કમવાળા જે છે ને જે એના માટે 40% જે હતો એને બદલે 42% થઈ જાય, અને 45% જેને ભરવો પડે છે ટેક્સ બહુ હાયર ઉપર, તો એના માટે 47 એટલે 47% થઈ જાય. એટલે એમાં પણ આ પાછું કરી નાખ્યું છે ભેગું, એટલે ત્યાં પણ આપણે કંઈ સેવ કરી ન શકીએ. તો આના માટે સેવ કરવા માટે તો શું કરી શકે, આપણે જે આઈસાનું જે છે, આપણે જે 20,000ની લિમિટ 20,000 સુધી આપણે મૂકી શકીએ, એટલે એમાં સેવિંગમાં છે ને 20,000 એમાં મૂકવાના, તો એ આપણને આમાં ટેક્સ ભરવો પડે છે નહીં, રાઈટ. અને બીજો એક એલાઉન્સ આપણને મળે છે, એ 1,000 પાઉન્ડ મળે છે એમાં જ ઇન્ટરેસ્ટ એલાઉન્સ, રાઈટ. એ ઇન્ટરેસ્ટ એલાઉન્સ હવે 1,000 પાઉન્ડ મળે, તો એનાથી ઉપર કંઈ પણ હોય તો એના ઉપર આપણે 20ને બદલે 22% ટેક્સ ભરવો પડશે, બરાબર. એટલે વધારેમાં વધારે બને ત્યાં સુધી આપણે આઈસામાં મૂકવાના, પણ આઈસાની પાછી નેક્સ્ટ યરથી 2027થી લિમિટ ઓછી કરી નાખી. એટલે 65 વર્ષથી નીચેના બધા હોય, જેટલા 65 વર્ષથી નીચે, એને 12,000 પાઉન્ડ સુધી જ આઈસામાં મૂકવાના, એનાથી વધારે નહીં, રાઈટ. 65 વર્ષથી ઉપર હોય એને વાંધો નથી, એને 20,000ની જ રાખી છે. એટલે એ પણ પાછો પ્રોબ્લેમ કર્યો છે ભેગો. અને એમાં એ કહે છે કે તમે શેર એન્ડ સ્ટોકમાં કે ઇન્વેસ્ટ કરો, તો એ 8,000 પાઉન્ડ કે શેર એન્ડ સ્ટોકમાં તમે ઇન્વેસ્ટ કરજો. પણ શેર એન્ડ સ્ટોકમાં ઇન્વેસ્ટ કરીએ તો આપણા જેવા પાછા રિસ્કી બિઝનેસ, રાઈટ. એટલે અપી જાય ને ડાઉન જાય, એટલે એમાં પણ પાછું આપણે પ્રોબ્લેમ. એટલે આ વસ્તુ છે. અને આઈસામાં એવું છે કે આઈસામાં તમે છે ને એ ગમે ત્યાં તમે બીજા બેંક એકાઉન્ટમાં દર વર્ષે તમે જ્યારે તમે કે વધારે કોઈ પણ ઇન્ટરેસ્ટ આપતા હોય આઈસા એકાઉન્ટ, કોઈ પણ ગમે એ બેંક, રાઈટ, તો તમે એમાં ટ્રાન્સફર આઈસા આખા કરી શકો ને એમાં છે ને ઇન્ટરેસ્ટ ભરવાનું રહેતું નથી. એટલે આઈસામાં મૂકવા સારા એમ પૈસા, ટૂંકમાં કહેવાનો મતલબ. જો સેવિંગ હોય તો આપણી પાસે, ન હોય તો કંઈ સવાલ નથી, આ તો હોય તોની વાત થાય છે. પછી એટલે આ કેશ આઈસા લિમિટ ટૂંકમાં આપણે જે મેં તમને કીધું ને કે કેશ આઈસા લિમિટ હવે એ ડાઉન થઈ જશે, એટલે 12,000 થઈ જશે. એટલે આ વસ્તુ પણ બહુ મહત્ત્વની વસ્તુ છે. અને 5મું જે છે ઇનહેરિટન્સ ટેક્સ ઓન પેન્શન. હવે ઇનહેરિટન્સ ટેક્સ ઓન પેન્શન એટલે શું કે ઘણા માણસોને પછી પેન્શન પોટ હોય, બહુ મોટું હોય પેન્શન, રાઈટ, અને આખું ભંડોળ હોય, એમાંથી ઇન્કમ આવતી હોય અને પેન્શન પડ્યું હોય. હવે એ પણ પેન્શન ઉપર જો તમે માનો કે ઓફ થઈ જાય અને પેન્શન એમને પડ્યું રહીએ, તો એને જે એના લવ વન એટલે બધા ફેમિલીને જે કીધું હોય કે આ ફેમિલી માટે છે, તો હવે ફેમિલીને એમાં પણ લિમિટ છે જે, રાઈટ, ઇનહેરિટન્સ ટેક્સ માટેની,
એના એલાઉન્સ છે એનાથી ઉપર હોય તો એમાં પણ એ આ પેન્શન પણ કાઉન્ટ થશે, એટલે પેન્શન ઉપર ટેક્સ ભરવો પડશે એમાં ફેમિલીને. એટલે માનો કે આપણે હું દાખલો તરીકે હું મારો દાખલો આપું તમને સિમ્પલ, એટલે તમને ખબર પડે, બીજું કંઈ નહીં. કે માનો કે અત્યારે મારે આવક છે લગભગ મારે પેન્શન આવે છે, મારે પ્રાઇવેટ પેન્શન ને પ્રાઇવેટ પેન્શનનું પોટ મારો જે આખું જે છે એ લગભગ 1 મિલિયન છે, માનો કે 1 મિલિયન પાઉન્ડ, રાઈટ. તો હું હવે ઓફ થઈ જાઉં માનો કે આજે, તો મારે જે 1 મિલિયનના જે પોટ છે એ પોટ પૈસા આવે તો એ ફેમિલીને ઇનહેરિટન્સ ટેક્સ એના ઉપર લાગે. પહેલાં નહોતો લાગતો, કારણ કે એ એમ કહે છે કે તમે જનરલી એના માટે થઈને હવે પેન્શનમાં વધારે પૈસા નાખો છો અને ફંડ મૂકી જાઓ છો, એટલે ગવર્મેન્ટ કે એમાં કે તમારે કે હવે અમે એમાંય ટેક્સ લગાડીશું, એટલે એમાં ઇનહેરિટન્સ ટેક્સ એમાં 40% લાગે પાછો. પણ એવું છે, એટલે હવે એ તો ઇન્ડિવિજ્યુઅલ ઉપર છે. બાકી તમારે છે ને કોઈ જે સ્પેશિયાલિસ્ટ હોય, એકાઉન્ટન્ટ કે જે ફાઇનાન્શિયલ એડવાઇઝર, એની તમારે સલાહ લેવાની, રાઈટ. હું તો આ બેઝિક જેટલી વસ્તુ મને ખબર છે એ તમને વાત કરી. તો આવજો, બાય બાય, ને પાછા નવા વ્લોગમાં કંઈક નવું લઈને આવ્યું. તો હર હર મહાદેવ, ઘર ઘર મહાદેવ, જય લીરબાઈમાં, જય વિંજાત ભગત અને જય ખોડિયારમાં.